હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ. ફ્રેન્ડ્સ, આજે આપણે ગાજરનો હલવો બનાવવાના છે. તો જે લોકોને ગાજરનો હલવો બનાવતા ન આવડતું હોય કે શીખી રહ્યા હોય તો એ લોકો આજનો આ વિડીયો જરૂર જોવે, કારણ કે એકદમ સરળ પદ્ધતિથી હું આજે તમને ગાજરનો હલવો બનાવતા શીખવાડવાની છું. તો સૌથી પહેલાં આપણે ગાજરનું છીણ અને ત્યારબાદ આપણે એક તવીને ગરમ કરીશું અને ફ્રેન્ડ્સ તેની અંદર આપણે ઘી એડ કરશું. ફ્રેન્ડ્સ, તમને જો ઘી ન ફાવતું હોય, ખાવામાં સરખું ન લાગતું હોય તો તમે તેલમાં પણ બનાવી શકો છો, પરંતુ ઘીમાં બનાવો તો એ વધુ સ્વાદિષ્ટ લાગે છે. હવે ફ્રેન્ડ્સ, આપણે ઘી જોશું કે લગભગ 1.5 ચમચા જેટલું ઘી હતું, તેને ગરમ બરાબર કરી નાખ્યું છે, તેની કચાશ મટાડી દીધી છે. અને હવે પછી તેની અંદર આપણે ગાજરનું છીણ નાખવાના છીએ. આ ગાજરનું છીણ લગભગ 500 ગ્રામ જેટલું છે અને તમે જોશો કે મેં એકદમ છીણી નાખ્યું છે. ફ્રેન્ડ્સ, પ્રોપર તરીકે આ રીતે જ બને છે. એટલે કે તમે જ્યારે પણ ગાજરનો હલવો બનાવો તો પહેલાં એને એકદમ છીણી નાખવાનું છે, ધોઈ નાખવાનું અને પછી છીણી નાખવાનું. હવે આપણે શું કરવાનું છે, જે ગાજરનું છીણ છે ને તેને આપણે જે ઘી છે તેની અંદર આપણે ફ્રાય કરવાનું છે. આ રીતે તમે જોશો કે જેમ તમે ફેરવતા જશો એવી રીતે એનો કલર એને એકદમ બદલાતો જતો હોય છે. તમે ડાયરેક્ટ છે ને ફ્રેન્ડ્સ આની અંદર દૂધ નહીં એડ કરવાનું. તમારે એને પહેલાં 5થી 6 મિનિટ સુધી આને તમારે સતત હલાવતું રહેવાનું છે, જેનાથી જે ગાજર છે તેની જે કચાશ છે તે મટી જાય અને ફ્રેન્ડ્સ જેનું પાણી હોય છે તે પણ બળી જાય. તમે જોશો કે જેમ આપણે ફેરવતા જાવી તેમ તેની અંદરનું પાણી નીકળતું જાય છે. એટલે કે તમે જ્યારે પણ ગાજરનો હલવો બનાવો તો સરસ રીતે પહેલાં ધોઈ નાખવાનું, પછી છીણીનું કરવાનું અને ત્યારબાદ તમારે વઘાર કરવાનો. વઘાર મીન્સ કે ત્યારે એને ફ્રાય કરી નાખવાનું ઘીની અંદર. હવે તમે જોશો કે મારો કલર છે ને તે એકદમ ગાજરનો હલવાનો બદલાઈ ગયો હતો. ત્યારબાદ મેં તેની અંદર દૂધ નાખ્યું છે. દૂધની ક્વોન્ટિટી પણ મેં એકદમ ઓછી નાખી છે અને જે દૂધ છે તે પણ ક્રીમવાળું છે, યાની કે મલાઈવાળું. હવે તેની અંદર મેં 5 ચમચી ભરી અને જે ખાંડ છે તે એડ કરી છે. હવે ફ્રેન્ડ્સ, તમે આની અંદર ખાંડ રહે ને એ સૌથી વધારે, એટલે કે વધારે ન નાખતા, કારણ કે જે ગાજર છે તેમાં નેચરલી ગળપણ હોય છે અને પછી દૂધમાં પણ ગળપણ હોય છે. આ બંને વસ્તુ મિક્સ થાય તો વધારે ગળ્યું થાય છે. એટલે તમારે જ્યારે પણ તમે બનાવો છો તો ત્યારે તમારે ખાંડની ક્વોન્ટિટી ઓછી રાખવાની. હવે ફ્રેન્ડ્સ, આને સતત તમારે હલાવતું રહેવાનું છે. તમે જો હલાવશો નહીં તો નીચેથી દાજી જાય છે આ રીતે. એટલે કે એનું જે દૂધ હોય છે ને તે એકદમ રહીને બળી જવું જોઈએ અને જ્યારે આપણે સતત હલાવીએ છીએ ત્યારે એની અંદર ઘી છૂટું પડવું જોઈએ. તમે જ્યારે જોશો કે ઘી છૂટું પડે છે, દૂધ નહીં પણ ઘી જ્યારે છૂટું પડે ને ત્યારે તમારે સમજી લેવાનું કે ગાજરનો હલવો એકદમ રેડી થઈ ગયો છે. હવે ફ્રેન્ડ્સ, આપણે ગાજરનો હલવો રેડી થઈ ગયો છે. ત્યારબાદ આપણે એક ચમચી ભરીને ઉપરથી એક થોડુંક ઘી એડ કરશું. અને ફ્રેન્ડ્સ, તમે આની અંદર કાજુ, બદામ જે પણ તમે એની અંદર નાખવા માંગતા હો તે નાખી શકો છો, પણ હું ફક્ત ને ફક્ત એલચી નાખીશ સ્વાદ માટે. હવે તમે જોશો કે મારો ગાજરનો હલવો એકદમ રેડી થઈ ગયો છે. બનાવવામાં પણ એકદમ સરળ. અને ફ્રેન્ડ્સ, આજે ગાજરનો હલવો બનાવ્યો છે તે મારા મોટા બાબાએ બનાવ્યો છે અને ફ્રેન્ડ્સ તેને પણ એકદમ આ ગાજરનો હલવો આવડી ગયો છે. તો એ સરળ પદ્ધતિ છે, ખાલી આપણે કેવી છે એ પ્રમાણે કરે તો પણ આવડી જાય છે. આ જ પ્રમાણે તમે જ્યારે પણ ઘરે બનાવો છો તો ફ્રેન્ડ્સ, મેં વિડીયોની સ્પીડ વધારી નાખી છે. બાકી તમારે એને સતત હલાવતું રહેવાનું હોય છે, નહીંતર નીચે દાજી જાય છે એટલા માટે. તો ફ્રેન્ડ્સ, આ એકદમ મારો ગાજરનો હલવો રેડી થઈ ગયો છે. અને તમને મારી જો આ પદ્ધતિ સારી લાગી હોય તો પ્લીઝ લાઇક શેર જરૂર કરી નાખજો. અને હા, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરો છો તો સાથે સાથે વિડીયો પણ જોવો, મારા બીજા વિડીયો પણ જોવાનું બિલકુલ ભૂલતા નહીં. હવે આપણે એને ટેસ્ટ કરીને જોઈશું કે આપણે આ ગાજરનો હલવામાં કંઈ ભૂલ થઈ નથી ને. તો મેં મારા બાબાને કીધું છે કે તેને ટેસ્ટ કર્યો છે અને તેને તો ખૂબ જ ભાવ્યો છે. એકદમ મીઠો, કેમ કે ગાજરનો હલવો તો કોને ના ગમે, દરેક લોકોને ગાજરનો હલવો ગમતો હોય છે. તો અત્યારની માટે બાય.